નમસ્કાર. એસવાય B.A.sem-3 અર્થશાસ્ત્ર પેપર નંબર 6 નાણું બેન્કિંગ અને રાષ્ટ્રીય અર્થવિધાન 1 યુનિટ 2 નાણાંનું મૂલ્ય એમાં ભાવ સૂચકાંકનું મૂલ્યાંકન. તો ભાવ સૂચકાંકની ઉપયોગિતા કે મહત્વ. તો પેલું છે ભાવ સપાટીની વધઘટ જાણી શકાય. ભાવ સૂચકાંક બે સમયના બિંદુઓના ભાવ પરિવર્તનોને તપાસવાનું કાર્ય કરે છે. તેથી ભાવ સૂચકાંકની મદદથી બે સમયના નિશ્ચિત બિંદુના ગાળામાં ભાવ સપાટીમાં કેવા પ્રકારની વધઘટ પેદા થઈ છે તેની માહિતી પ્રાપ્ત થાય છે. તેથી તેનો અભ્યાસ ઉપયોગી બને છે. બીજું છે નાણાંના મૂલ્યમાં થતો ફેરફાર જાણી શકાય છે. ભાવ સૂચકાંકની મદદથી સરેરાશ ભાવ સપાટીમાં કેવા પ્રકારના ફેરફારો થાય છે તે જાણી શકાય છે. સરેરાશ ભાવ સપાટીના ફેરફારને આધારે નાણાંના મૂલ્યમાં કેવા ફેરફારો થાય છે તે જાણી શકાય છે. તેથી મૂલ્યના પરિવર્તનોનો અભ્યાસ અનેક દૃષ્ટિકોણથી મહત્વનો બની જાય છે, જેના કારણે નાણાંના મૂલ્યમાં થતા ફેરફારને જાણવાની દ્રષ્ટિએ ભાવ સૂચકાંકનો અભ્યાસ કરવાનું મહત્વનું બની જાય છે. ત્રીજું છે જીવન ધોરણની સપાટી જાણી શકાય છે. ભાવ સૂચકાંક દ્વારા આપણે ખરીદ શક્તિના પરિવર્તનોને આધારે કોઈપણ રાષ્ટ્રની આર્થિક સ્થિતિ અને ત્યાંના લોકોના જીવન ધોરણની સપાટીમાં આવેલા ફેરફારોને જાણી શકીએ છીએ. તેથી ભાવ સૂચકાંકનો અભ્યાસ ઉપયોગી બને છે. પછી છે નાણાકીય નીતિ નક્કી કરવામાં ઉપયોગી બને છે. ભાવ સૂચકાંકની મદદથી ફુગાવો મંદીના દામવા માટે કેવા પ્રકારની નાણાકીય નીતિ ઘડતર કરવાની જરૂરી છે તેનું માર્ગદર્શન પણ ભાવ સૂચકાંક દ્વારા મળી શકે છે અને એ જ રીતે નાણાકીય નીતિ નક્કી કરવામાં તે ઉપયોગી બને છે. એટલે નાણાકીય એટલે નાણાંમાં જે વધઘટ એટલે નાણાંના પુરવઠામાં જે વધારો ઘટાડો કરવામાં આવે છે તેનું માર્ગદર્શન પણ આપણે ભાવ સૂચકાંક દ્વારા મળી શકે છે. પછી છે કે વેતનની નીતિ નક્કી કરવામાં પણ ઉપયોગી બને છે. ભાવ સૂચકાંક દ્વારા ભાવોમાં આવેલા પરિવર્તનો જાણી શકાય છે અને આ ભાવ પરિવર્તનોને આધારે શ્રમિકોના જીવન નિર્વાહ ખર્ચમાં શા ફેરફારો થાય છે તે પણ જાણી શકાય છે. આ જીવન નિર્વાહ ખર્ચના ફેરફારોની દિશાને આધારે વેતનમાં વધારો કરવાની જરૂર કે ઘટાડો કરવાની જરૂર છે તે અંગેનું માર્ગદર્શન પણ સરકાર પ્રાપ્ત કરી શકે છે અને તેના અનુસાર વેતન નીતિને આકાર આપે છે, જે ભાવ સૂચકની મદદથી જાણી શકે છે. પછી છે કર નીતિ ઘડવામાં ઉપયોગી બને છે. ભાવ સૂચકાંક સરકારની કર નીતિના ઘડતરમાં માર્ગદર્શન બને છે, કારણ કે જો ભાવ સૂચકાંક દ્વારા એવો નિર્દેશ મળે છે કે જીવન જરૂરિયાતની વસ્તુઓની કિંમતમાં ઘટાડો થયો તો તેનો અર્થ એ થયો કે લોકોની પાસે બચત થાય છે, તેથી તેઓ મોજશોખ અને સુખ સગવડની વસ્તુઓ ખરીદશે. આથી સરકારને આવી વસ્તુઓ ઉપર કર નાખવા માટે લીલી ઝંડી મળે છે. આમ કર નીતિના ઘડતરમાં પણ તે માર્ગદર્શન બને છે. આમ ભાવ સૂચકાંકની મારફત વેતન, આયાત નિકાસ, ઔદ્યોગિક નીતિ, રોજગારીનું પ્રમાણ, વસ્તી વગેરેના સૂચકાંક બનાવી શકાય છે. તેના દ્વારા આપણે સામાજિક અને આર્થિક પરિવર્તનનું જ્ઞાન પ્રાપ્ત કરી શકીએ છીએ. તેની મદદથી આવશ્યકતા અનુસાર યોગ્ય નીતિનું ઘડતર થઈ શકે છે. હવે જોઈએ આપણે ભાવ સૂચકાંકની મર્યાદાઓ. તો પેલું છે ભાવ સૂચકાંકનું મર્યાદિત ક્ષેત્ર. કોઈ એક હેતુ માટે તૈયાર કરેલ સૂચકાંકનું કાર્યક્ષેત્ર ઘણું નાનું હોય છે, કારણ કે સૂચકાંક બીજા હેતુ માટે ઉપયોગી બની શકતો નથી. દાખલા તરીકે જોઈએ તો રેલવેના કુલી વર્ગની આર્થિક સ્થિતિનો અભ્યાસ કરવા માટે તૈયાર કરેલ ભાવ સૂચકાંક કે વકીલો કે પ્રોફેસરોની આર્થિક સ્થિતિનો અભ્યાસ કરવા માટે બનતો નથી. એટલે રેલવેના કુલી માટે જે વર્ગનો અભ્યાસ કરવામાં આવ્યો છે એ જ ભાવ સૂચકાંક પ્રોફેસરો કે વકીલની આર્થિક સ્થિતિનો અભ્યાસ કરવા માટે મદદરૂપ બનતો નથી. એટલે જુદા જુદા વર્ગના લોકોની આર્થિક સ્થિતિમાં આવેલા પરિવર્તનો જાણવા માટે અનેક ઉદ્દેશ દ્વારા જુદા જુદા ભાવ સૂચકાંક તૈયાર કરવામાં આવે છે. બીજું છે આંતરરાષ્ટ્રીય તુલના અસંભવિત. જુદા જુદા દેશના લોકોના જીવન ધોરણનો અભ્યાસ કરવા માટે આંતરરાષ્ટ્રીય ભાવ સૂચકાંકો તૈયાર કરવામાં આવે છે, પરંતુ જુદા જુદા દેશોના લોકોના જીવન ખર્ચના આંકની તુલના કરવાનું કાર્ય અસંભવિત હોય છે, કારણ કે જુદા જુદા દેશોમાં ભૌગોલિક, સામાજિક અને આર્થિક પરિસ્થિતિ કેવી હોય છે, જુદી જુદી હોય છે, જેથી જુદા જુદા દેશના લોકોની સમાન વસ્તુના ઉપયોગ કરતો હોતો નથી અને બંને દેશોના ચલણની ભિન્નતા, આધાર વર્ષની પસંદગીનો તફાવત વગેરે પરિબળો પર ચોક્કસ પરિણામો તરફ દોરી જવામાં અવરોધક
બને છે. એટલે કે જુદા જુદા દેશના લોકો કઈ વસ્તુઓની વપરાશ કરે છે એ એનો સમાન વસ્તુઓનો ઉપયોગ કરતા હોતા નથી. એટલે ત્યાંની આર્થિક પરિસ્થિતિ કેવી હશે? જુદી જુદી હશે. તેને દેશોનું ભૌગોલિક, સામાજિક, આર્થિક પરિસ્થિતિઓ કેવી હશે? જુદી જુદી હશે. એટલે વસ્તુમાં પણ ભિન્નતા જોવા મળશે. પછી છે સમયના પરિવર્તન સાથે ઉપભોગમાં પરિવર્તન. ભાવસૂચક આંકો એવી ધારણા સાથે તૈયાર કરવામાં આવે છે કે લોકોના ઉપભોગમાં કોઈ પરિવર્તન આવતું નથી, પરંતુ વાસ્તવના સમયમાં પરિવર્તન સાથે લોકોનો સ્વભાવ, રુચિ, ફેશનમાં પરિવર્તન થતું રહે છે. તેથી આધાર વર્ષમાં લોકો જે વસ્તુઓનો ઉપયોગ કરતા હોય તેનો ચાલુ વર્ષમાં ઉપયોગ ન કરતા હોય તેવું બને છે અને તેના સ્થાને નવી વસ્તુનો ઉપયોગ કરતા જોવા મળે છે. તેથી ભાવસૂચક આંક તૈયાર કરવા માટે જરૂરી સામાન વસ્તુઓના આંક મેળવવાનું કાર્ય અશક્ય બની જાય છે. પછી ચોથું છે અવિશ્વસનીય પરિણામો. ભાવસૂચક આંક મહદઅંશે અનુમાનોને આધારે તૈયાર કરવામાં આવે છે. ભાવસૂચક આંક મહદઅંશે અનુમાનોને આધારે તૈયાર કરવામાં આવે છે. જે આંકડાઓનો આધાર લઈને તૈયાર કરવામાં આવે છે તે આંકડાઓનો શંકાથી પર હોતા નથી. તેથી આવા શંકાસ્પદ આંકડાઓને આધારે તૈયાર કરેલ ભાવસૂચક આંકના પરિણામો વિશ્વસનીય ન હોય તે બહુ સ્વાભાવિક છે. અને જો પરિણામો બહુ વિશ્વસનીય ન હોય તો વ્યવહારમાં તેનું મૂલ્ય ખૂબ ઘટી જાય છે, તે પણ એટલું સ્વાભાવિક છે. પછી અવાસ્તવિક આંકડાઓનો આધાર. એટલે કે નાણાંના મૂલ્યને જાણવા માટે ભાવસૂચક આંક તૈયાર કરવામાં આવે છે. તો નાણાંનું મૂલ્ય, આ મૂલ્ય વાસ્તવમાં છૂટ વસ્તુઓની કિંમતો ઉપર આધાર રાખે છે, પરંતુ છૂટક કિંમતોને સાચા સ્વરૂપમાં મેળવી શકાતી નથી. આથી મોટા ભાગે ભાવસૂચક આંક જથ્થાબંધ કિંમતોના આધારે તૈયાર કરવામાં આવે છે, કારણ કે જથ્થાબંધ કિંમતો પ્રાપ્ત કરવાનું ઘણું સરળ હોય છે. આ જથ્થાબંધ કિંમતો છૂટક કિંમતો કરતાં નાણાંના મૂલ્યમાં થતા ફેરફારોનું યોગ્ય રીતે માપ કાઢવાની ઓછી ક્ષમતા ધરાવે છે. એટલે કે અવાસ્તવિક આંકડાઓનો આધાર પર ભાવસૂચક આંકની ઓછી ક્ષમતા ધરાવે છે. પછી રેશનિંગના ભાવો સાથેની તુલના અર્થહીન છે. આધાર વર્ષના ભાવો મુક્ત બજારમાંથી મેળવવામાં આવ્યા હોય અને ચાલુ વર્ષના સરકારે રેશનિંગ દ્વારા ભાવોને નીચી સપાટીએ સ્થિર કર્યા હોય તો સ્વાભાવિક છે કે આધાર વર્ષના સંદર્ભમાં ચાલુ વર્ષના નાણાંનું મૂલ્ય વધેલું માલુમ પડે છે. પરંતુ આ પરિણામ સાચું નથી, કારણ કે ચાલુ વર્ષમાં સરકારે રેશનિંગ દ્વારા કૃત્રિમ રીતે ભાવો નીચી સપાટી પકડી રાખવા પ્રયત્ન કરેલ છે. કારણ કે ચાલુ વર્ષમાં સરકારે રેશનિંગ દ્વારા કૃત્રિમ રીતે ભાવો નીચી સપાટીએ પકડી રાખવા પ્રયત્ન કરે છે કે ચાલુ વર્ષમાં રેશનિંગ હોય તો તેના આધારે તૈયાર કરેલ ભાવસૂચક આંક દ્વારા વાસ્તવિક ચિત્ર મેળવી શકાતું નથી. પછી જે ભાર મનસ્વી રીતે નક્કી કરવામાં આવે છે. સાદા ભાવાંકમાં બધી વસ્તુઓને સમાન મહત્વ આપવામાં આવે છે, જ્યારે વાસ્તવમાં બધી વસ્તુઓનું સમાન મહત્વ હોતું નથી. આ ત્રુટિને દૂર કરવા માટે ભારિત ભાવાંક બનાવવામાં આવે છે. એટલે કે આ ત્રુટિને દૂર કરવા માટે ભારિત ભાવાંક બનાવવામાં આવે છે. પરંતુ આમાં જે ભાર નક્કી કરવામાં આવે છે તે કોઈ વૈજ્ઞાનિક પદ્ધતિ નહીં, પરંતુ મનસ્વી રીતે નક્કી કરવામાં આવે છે, પોતાની રીતે નક્કી કરવામાં આવે છે. તેથી આ સૂચક આંકમાં વાસ્તવિકતા કરતાં કાલ્પનિકતા વિશેષ જોવા મળે છે. આમ ભાવસૂચક આંકની રચનાની મુશ્કેલીઓની સાથે સાથે તેની આંતરિક મર્યાદાઓ પણ ઘણી છે. આમ છતાં એમાં કોઈ શંકાને સ્થાન નથી અને તેના આધારે પણ આપણે જુદા જુદા સમયે જુદી જુદી વ્યક્તિઓ અને જુદા જુદા દેશોના તુલનાત્મક અભ્યાસ કરીને તેના દ્વારા આર્થિક તેમજ સામાજિક પરિસ્થિતિમાં આવેલ પરિવર્તનો અંગે મહત્વપૂર્ણ જાણકારી પ્રાપ્ત કરી શકીએ છીએ. તેથી વ્યવહારમાં તેનું જે મહત્વ છે તેની ના પાડી શકાય તેમ નથી. એટલે જુદી જુદી વ્યક્તિઓએ જુદા જુદા દેશનો તુલનાત્મક અભ્યાસ કરે સમય અને સ્તરની આધારે, જેને આપણે ભાવસૂચક આંકની રચનાની પદ્ધતિને મુશ્કેલીઓની સાથે સાથે આંતરિક મર્યાદાઓ પણ ઘણી છે. હવે આગળનો અભ્યાસ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશી. થેન્ક યુ.